હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાઇનેપલ હલવો। જેના માટે સૌથી પહેલાં આપણે પાઇનેપલને કૂક કરી લઈશું। આ મેં ફ્રેશ પાઇનેપલ લીધેલા છે, ઝીણા કટ કરેલા। 1 વાટકી પાઇનેપલ છે તો એની સામે 1 વાટકી ખાંડ લેવાની છે। બંનેને મિક્સ કરી દઈશું અને ખાંડની ચાસણી બને એમ જ પાઇનેપલને કૂક કરીશું। આવી રીતે સતત હલાવતા રહેવાનું છે અને કૂક કરવાનું છે। ખાંડની ચાસણી રેડી થશે અને પાઇનેપલ પણ ચડી જશે। પાઇનેપલ ચડવા આવ્યા છે। તમે જોઈ શકો છો, બબલ થઈ ગયા છે અને પાઇનેપલ પણ સરસ ચડી ગયા છે, એટલે આ રેડી છે। હવે આપણે તેને એક કન્ટેનરમાં ભરી લઈશું અને તમે ફ્રીજમાં 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બીજી કોઈ પણ વાનગી બનાવી હોય તેમાં યુઝ કરી શકો છો। હવે હલવો બનાવવા માટે સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ્સને ઘીમાં શેકી લઈશું। હવે અડધો કપ ઘી લીધેલું છે અને પોણો કપ સોજી લીધેલી છે। સોજીને ઘીમાં શેકી લઈશું। સોજીનો કલર ચેન્જ થાય અને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું। હવે સોજી શેકાઈ ગઈ છે। હવે આપણે તેમાં દૂધ એડ કરીશું। આ મેં 2.5 કપ દૂધ લીધેલું છે। નવશેકું દૂધ લીધું છે, ફૂલ ફેટનું દૂધ છે। દૂધ બળે ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું। હવે દૂધ બળી ગયું છે ને થીક કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે। હવે આપણે જેમાં જે પાઇનેપલ ચાસણીમાં કૂક કર્યું હતું એ એડ કરીશું। હવે આપણે તેમાં કેસર એડ કરીશું। હવે ઓલરેડી પાઇનેપલને આપણે ખાંડમાં કૂક કર્યું હતું એટલે દૂધના ભાગની જ ખાંડ એડ કરી છે। થોડું ઉપરથી 2 ચમચી ઘી એડ કરીશું। પાઇનેપલને પોતાની જ એક સરસ ફ્લેવર હોય છે, એટલે આપણે બીજા કોઈ ફ્લેવર એલચી કે કશું એડ કર્યું નથી। તમે જોઈ શકો છો એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે। હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું। હવે આપણો હલવો બનીને રેડી છે, તો તૈયાર છે આપણો પાઇનેપલ હલવો।
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.